નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 2.2 નો પહેલો દાખલો કે એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો તે સંખ્યા શોધો. અહીંયા રકમ ફરીથી વાંચવાની, 2 થી 3 વખત રકમ વાંચશો તો તમને ઈઝીલી ખ્યાલ આવશે. અહીંયા આપણને કીધું એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો તે સંખ્યા શોધો. આવી રીતના વાંચી. હવે એને શોર્ટ કરતા જાઓ. એક સંખ્યામાંથી 1/2 બાદ કરી. હવે આટલું જ આવે ભાઈ. એક સંખ્યામાંથી 1/2 બાદ કરી. હવે એક સંખ્યામાંથી 1/1 એક સંખ્યા તમને ખબર છે? નથી ખબર તો આપણે ધારીએ ને તો લખવાનું કે ધારો કે એક સંખ્યા x છે. કઈ છે? x. તો તે સંખ્યામાંથી 1/2 બાદ કરતા એટલે આ કઈ સંખ્યા? એક સંખ્યાની કઈ ધારી? x ધારી, તેમાંથી બાદ કર્યું કઈ? 1/2 મળે. બરોબર? આ મળતા પરિણામને આના વડે ગુણવાનું. તો લખવાનું અહીંયા લખવાનું માટે મળેલ પરિણામને 1/2 વડે ગુણતા એટલે ગુણવાનું 1/2 x - 1/2 આપણને આ પરિણામ મળ્યું તેના વડે ગુણાકાર કર્યો. બરોબર? ગુણતા જો 1/2 એટલે 1/8 પરિણામ મળે છે. બરોબર? તો આ સમીકરણ બની ગયું. ફરીથી જોઈએ. રકમમાં એવું કીધું એક સંખ્યામાંથી 1/2 બાદ કરતા, પણ એ એક સંખ્યા તમને ખબર છે? નથી ખબર. એટલે આપણે ધાર્યું. ધારો કે એક સંખ્યા x છે, એમાંથી 1/2 બાદ કરતા, તો તે સંખ્યામાંથી 1/2 બાદ કરતા x - 1/2 મળે. મળ્યું પરિણામ મળે એને 1/2 એટલે આ જે પરિણામ મળ્યું ને એને 1/2 વડે ગુણતા. મળેલ પરિણામને 1/2 વડે ગુણતા તો આ ગુણાકાર કર્યો. બરોબર? કે ગુણતા જો 1/8 પરિણામ મળે છે એટલે આપણું આ સમીકરણ થયું. એટલે 1/2 x - 1/2 વત્તા શું મળે છે? બરાબર 1/8 જવાબ મળે. બરોબર? તો આપણને x ની કિંમત મળે. આપણે શું શોધવાનું? તે એક સંખ્યા શોધવાની છે. સમીકરણ બની ગયું. હવે છે ને આ કાઉન્સ ખોલ દેવાનું. જ્યારે પણ કાઉન્સ હોય પહેલા તો કાઉન્સ ને તો આ સંખ્યા અંદર ગુણાઈ ગઈ તો આ x ના છેદમાં કઈ નથી તો એક હોય એટલે અંશમાં ગુણાશે x ના છેદમાં 2. હવે આ અંદર જાય એટલે 1/2 ગુણ્યા 1/2. બરોબર? બરાબર 1/8. અંશમાં અંશ સાથે જ ગુણાકાર થાય. જો ફરીથી જોઈએ તમને વધારે ખ્યાલ ન આવે તો 1/2 ગુણ્યા x માટે અંશ અંશનો ગુણાકાર છેદનો તો x ના છેદમાં 2 x એકા x અને અહીંયા 1/4 બરાબર 1/8. બરોબર? આથી હવે x ના છેદમાં 2 બરાબર 1/8 માઈનસ છે બરાબરની પહેલી બાજુ જશે એટલે પ્લસ 1/4. તો હવે તમે જોઈ શકો આ બાજુ આપણે શું લેવો પડશે? લસા લેવો પડશે. તો લસા કેટલો આવશે? ચાલો કોણ કહેશે? લસા કેટલો આવે? તો ઘડિયો બોલ દેવાનો 4 એકા 4 4 દુ 8 અને 8 નો ઘડિયો બોલવાનો 8 એકા 8 8 દુ 16. તો જો 8 એકા 8 બરોબર અને 4 ના ઘડિયામાં 4 એકા 4 4 દુ 8. તો તમે જો બંને ઘડિયામાં સામાન્ય સંખ્યા પેલી 8 છે તો પેલી સામાન્ય સંખ્યા હોય ને આપણો લસા હોય સિમ્પલમાં. માટે લસા કેટલો આવશે? 8 આવશે. માટે x ના છેદમાં 2 બરોબર? તો અહીંયા 8 લસા તો 8 માં અહીંયા 8 છે તો કોઈ વડે ગુણવું ન પડે એટલે 1 વડે ગુણીએ ને 1 વડે ભાગીએ તો પણ ચાલે. હવે અહીંયા છેદમાં 8 લાવવા માટે 2 વડે ગુણવું પડશે અને 2 વડે ભાગવું પડે. માટે x ના છેદમાં 2 1/8 વત્તા 2/8 છેદ સરખો એટલે x ના છેદમાં 2 8 1 વત્તા 2 બરોબર? માટે x ના છેદમાં 2 બરાબર 3/8. હવે આ 2 છે બરાબરની પહેલી બાજુ જશે માટે x બરાબર 3 ગુણ્યા 2 અહીં ભાગાકારમાં છે એટલે બરાબરની પહેલી બાજુ ગુણાકારમાં જશે.
એટલે આનો ભાગ ચાલશે 4 * 8 એટલે x બરાબર 3/4 કિંમત આવી એટલે તે એક સંખ્યા કઈ છે 3/4 હવે x ની જગ્યાએ આ કિંમત મૂકીને જોવો ને તો 1/8 જવાબ આવવો જોઈએ તો આપણો દાખલો સાચો એટલે લખવાનું તે સંખ્યા 3/4 છે બરોબર ફરીથી જોઈએ અહીંયા આપણને એવું કીધું કે એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણો અને જો 1/8 મળે તો તે સંખ્યા શોધો પણ આપણને તે સંખ્યા ખબર છે કે જે 1/2 બાદ કરવાની નથી ખબર એટલે એ સંખ્યા કઈ રીતે ધારો કે એક સંખ્યા x છે તે સંખ્યામાંથી 1/2 બાદ કરતા મળતા પરિણામ એટલે કે આ સંખ્યામાંથી આ બાદ કર્યું x - x/2 મળ્યું હવે જે આ પરિણામ મળ્યું ને એને પાછું 1/2 વડે ગુણવાનું કીધું તો મળેલ પરિણામને 1/2 વડે ગુણતા એટલે 1/2 ગુણ્યા કઈનો એટલે ગુણાકારનું ચિહ્ન હોય છે એટલે x - 1/2 મળ્યું હવે ઈ જે પરિણામ જો ગુણતા પરિણામ શું મળે 1/8 મળે છે એટલે આપણું સમીકરણ છે આ સમીકરણ બરાબર 1/8 મળે સાદું રૂપ આપીએ કૌંસ ખોલીએ એટલે આ કૌંસની આગળની કિંમત અંદરના બધા જ સભ્યો સાથે ગુણાય પહેલા સભ્ય પછી બીજા સભ્ય ગુણાઈ ગયો એટલે અંશ-અંશનો ગુણાકાર છેદ-છેદનો ગુણાકાર એટલે x/2 - x/4 બરાબર 1/8 -4 બરાબરની જમણી બાજુ જશે એટલે +4 થાય 1/8 x/2 બરાબર 1/8 + 1/4 લસાઅ કેટલો આવશે 8 બરાબર માટે x/2 બરાબર લસાઅ 8 આવ્યો એટલે છેદમાં 8 લાવવા માટે ઉપર નીચે 2 વડે ગુણવું પડશે એટલે x/2 બરાબર 1/8 + 2/8 માટે x/2 અંશ એક જ વખત છેદ એક જ છે એટલે એક જ વખત લખાશે 1 + 2 એટલે 3/8 આવ્યું x/2 હવે x ને કરતા કરીએ એટલે છેદમાં 2 છે બરાબરની પેલી બાજુ ગુણાકારમાં જશે એટલે 3 * 2 11 તો 2 અને 8 નો ભાગ ચાલશે 4 * 8 મોટી સંખ્યા અહીંયા ત્યાં સંખ્યા જશે અને 3/4 સંખ્યા મળી એટલે તે સંખ્યા થશે 3/4 હવે જોશું પ્રશ્ન નંબર 2 દાખલા નંબર 2 કે એક લંબચોરસ સ્વિમિંગ પૂલ છે એક લંબચોરસ સ્વિમિંગ પૂલ છે એની પરિમિતિ 154 મીટર છે એટલે કે એની પરિમિતિ ચારે બાજુઓનો પરિમિતિ 154 મીટર છે જો તેની ખાસ હવે સાંભળજો જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય તો સ્વિમિંગ પૂલની લંબાઈ અને પહોળાઈ શોધો અહીં આપણને એક લંબચોરસ સ્વિમિંગ પૂલ આપેલો છે એની લંબાઈ અને પહોળાઈ શોધવાની છે બરોબર એની પરિમિતિ આપણને આપી દીધી છે એટલે આપણે એની લંબાઈ અને પહોળાઈ ધારવી પડશે તો કઈ પહેલા ધારીશું લંબાઈ કે પહોળાઈ તો આપણે રકમમાં છે જો તેની લંબાઈ છે એની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે એટલે લંબાઈ છે ને પહોળાઈના બમણાથી 2 વધારે છે પણ પહોળાઈ તમને ખબર છે નથી ખબર એટલે આપણે ધારવું શું પડશે પહોળાઈ તો અહીંયા આપણે ધારીશું ધારો કે લંબચોરસ સ્વિમિંગ પૂલની પહોળાઈ x મીટર છે કેટલી છે x મીટર અહીં આપણને એવું કીધું છે કે તેની લંબાઈ પહોળાઈના બમણાથી 2 વધારે છે એટલે પહોળાઈ આપણને નથી ખબર તો લંબાઈ બમણીને 2 ગણી કેવી રીતના કરશું એટલે આપણે પહેલા પહોળાઈ લઈએ પહોળાઈ કેટલી x મીટર હવે એની લંબાઈનું માપ મળી જાય કેમ કે બીજું વાક્ય એવું કહે છે જો તેની લંબાઈ તેની પહોળાઈ ના બમણાથી 2 વધારે થાય છે માટે લંબચોરસ સ્વિમિંગ પૂલની લંબાઈ પહોળાઈના બમણાથી એટલે 2x બમણા એટલે 2x થાય પ્લસ 2 વધારે બમણાથી 2 વધારે છે મીટર છે બરોબર એટલે પહોળાઈની લંબાઈ અહીંયા મળી ગઈ લંબાઈ છે ને તે પહોળાઈના બમણાથી 2 વધારે બમણા એટલે 2x છે અને +2 મીટર છે બરોબર એટલે લંબાઈ અને પહોળાઈના માપ મળી ગયા હવે અહીંયા લંબચોરસની પરિમિતિ આપી દીધી છે કે લંબચોરસ સ્વિમિંગ પૂલની
પરિમિતિ કેટલી આપેલી છે તો 154 મીટર બરોબર આપી દીધી છે તો આપણે લંબચોરસ ની પરિમિતિનું સૂત્ર મૂકીને દાખલો કરી શકીએ બરોબર માટે લંબચોરસ સ્વિમિંગ પુલની પરિમિતિ બરાબર સૂત્ર થશે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરોબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ કેમ કે 2 લંબાઈ અને 2 પહોળાઈ લંબચોરસ છે એટલે બરોબર તો અહીં આપણને પરિમિતિ આપી દીધી કેટલી 154 મીટર બધાની કિંમત મૂકીશું નિયમના 2 લંબાઈ આપણે ધારી કેટલી ધારી તો 2x કૌંસની અંદર +2 અહીંયા 2 કૌંસ કરશું પહોળાઈ x બરોબર હવે કૌંસ ખોલી દઈએ તો 154 મીટર નિયમના 2x + 2 x હવે અંદર કૌંસના અંદર સરખા પદનો સરવાળો તો xx વાળા પદનો 3x + 2 હવે કૌંસની બહાર 2 છે અંદરના દરેક સભ્ય સાથે ગુણાશે એટલે 154 અને એવું ન કરવું હોય તો સિમ્પલ છે જો આ 2 ગુણાકારમાં છે બરાબર ની બાજુ હોય તો ભાગાકારમાં જશે એટલે 3x + 2 માટે 77 3x + 2 બરોબર હવે ક્રમ ચેન્જ કરી નાખીએ એટલે 3x + 2 બરાબર 77 હવે બરાબરના 2 પેલી બાજુ જશે આ તમને ખ્યાલ આવ્યો 154 / 2 એટલે 77 આવે બરોબર માટે 3x આ 2 છે બરાબરની પેલી બાજુ જાય એટલે માઈનસ થશે માટે 3x બરાબર 75 x બરાબર 75 / 3 x ને કરતા કરીએ એટલે સહગુણક 3 છે બરાબરની પેલી બાજુ ભાગાકારમાં જશે એટલે x બરાબર 25 જેમ કે 25 ખાલી 75 થાય એટલે x ની કિંમત કેટલી મળી 25 તો આપણને x ની કિંમત મળી ગઈ તો પહોળાઈમાં ધારી અને લંબાઈ ધારી એમાં કિંમત મૂકી દઈએ માટે લંબચોરસ સ્વિમિંગ પુલની પહોળાઈ x બરાબર 25 મીટર બરાબર હવે લંબચોરસ સ્વિમિંગ પુલની લંબાઈ તો એ કઈ થઈ હતી તો 2x + 2 તો અહીંયા કિંમત મૂકીશું 2 × 25 x ની કિંમત મૂકી ગુણ્યા +2 25 × 50 + 2 બરાબર 52 મીટર કેટલી 52 મીટર ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો ફરીથી જોઈએ અહીં એક લંબચોરસ સ્વિમિંગ પુલ છે એની પરિમિતિ 154 મીટર હતી પછી આપણને એવું કીધું કે તેની લંબાઈ છે ને એના પહોળાઈના બમણાથી 2 વધારે છે તો લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શોધો હવે આપણને લંબાઈ અને પહોળાઈ નથી આપી બરોબર પરિમિતિ આપી દીધી એના વગર તો કેવી રીતના આપણે લંબાઈ અને પહોળાઈ શોધશું એટલે આપણે ધારવું પડે તો કોને ધારશું લંબાઈ ને પહોળાઈ તો આપણે બીજી લીટી છે કે લંબાઈ છે ને એના પહોળાઈ કરતા બમણી થી 2 વધારે છે કોણ લંબાઈ પણ લંબાઈ ક્યારે મળે બમણી થાય જ્યારે પહોળાઈ આપણને ખબર હોય પહોળાઈ ખબર નથી એટલે પહોળાઈ આપણે ધારવી પડે એટલે ધારો કે લંબચોરસ સ્વિમિંગ પુલની પહોળાઈ x મીટર છે માટે જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય માટે લંબચોરસ સ્વિમિંગ પુલની લંબાઈ બમણાથી 2 વધારે એટલે 2x બમણા એટલે 2 ગુણાકારમાં +2 મીટર છે માટે લંબચોરસ સ્વિમિંગ પુલની પરિમિતિ 154 મીટર તો લંબચોરસ સ્વિમિંગ પુલની પરિમિતિનું સૂત્ર મૂકી દઈએ પરિમિતિનું સૂત્ર બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ 154 બરાબર 2 કૌંસમાં 2x + 2 બરાબર x x પદ વાળો સરવાળો 154 કૌંસમાં બરાબર 2 કૌંસની અંદર 3x + 2 હવે આ 2 છે બરાબર ની આ બાજુ ભાગાકારમાં આવશે એટલે 154 / 2 એટલે 77 × 154 થાય બરાબર 3x + 2 હવે ક્રમ ચેન્જ કરી નાખ્યા +2 બરાબર ની પેલી બાજુ જાય તો માઈનસ એટલે 3x બરાબર 75 x ની કિંમત શોધવાની એટલે 3 બરાબર ની પેલી બાજુ ભાગાકારમાં જશે એટલે ભાગ્યા 3 તો 25 તારી 75 x ની કિંમત 25 આવી જે આપણે પહોળાઈની કિંમતમાં મૂકી તો પહોળાઈ 25 મીટર અને સ્વિમિંગ પુલની લંબાઈની 2x + 2x ની કિંમત મૂકી 25 × 50 + 2 52 મીટર થાય છે માટે લંબચોરસ સ્વિમિંગ પુલની લંબાઈ 52 મીટર અને પહોળાઈ 25 મીટર થશે